આ ગણેશ ઉત્સવમાં ગણપતિનું પ્રિય ભોજન એવા બુંદીના લાડુ, બુંદીની ઝંઝટ વગર મોતીચૂર કે બુંદીના લાડુ એકદમ નવી રીતે બનાવીશું, અને એ પણ માત્ર 1 કપ ચણાની દાળમાંથી। તો આ રીતે તમે જો લાડુ બનાવશો તો મોતીચૂર કે બુંદીના લાડુ પણ ભૂલી જશો, એટલી સહેલી રીતથી બની જશે અને સાથે ખાવામાં પણ એટલા ટેસ્ટી લાગે છે। તો ચાલો લાડુ બનાવવાનું શરૂ કરીએ। લાડુ બનાવવા માટે સૌપ્રથમ મેં 1 કપ જેટલા ચણાની દાળને 4 કલાક માટે પાણીમાં પલાળીને રાખી હતી। હવે 4 કલાક પછી તમે જોઈ શકો છો કે એ દાળ સરસ સોફ્ટ થઈ ગઈ છે અને હાથેથી તોડતા તે તૂટી જાય છે। તો હવે આ પાણી દૂર કરી લઈશું અને એકવાર વધુ પાણીથી સાફ કરી લઈશું। આ 1 કપ ચણાના દાળથી 15 જેટલા બુંદીના લાડુ બનીને રેડી થશે। તો હવે મેં સૌથી નાનું મિક્સર જાર લઈ લીધું છે અને એમાં થોડી દાળ એડ કરી છે। અહીં તમારે ગ્રાઇન્ડ કરતી વખતે જરા પણ પાણી એડ નથી કરવાનું અને કરકરું પીસી લેવાનું છે। તો આ રીતે મેં બંને બેચને પીસી લીધા છે। જો પાણી એડ કરશો તો એકદમ ફાઇન પેસ્ટ તૈયાર થશે, જે બુંદીના લાડુ બનાવવા માટે બરાબર નથી। હવે આ પેસ્ટમાંથી આપણે પકોડા તળવાના છે। તો એના માટે મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખ્યું છે। હવે આપણે હાથમાં થોડું બેટર લઈ અને હાથથી આ રીતે દબાવી અને ચપટું કરી લઈશું। ત્યારબાદ એને કડાઈમાં એડ કરી દઈશું। આ રીતે ચપટું કરી અને એડ કરવાથી એ પકોડા જલ્દીથી તળાઈ જશે। તમે ભજીયાનો શેપ બનાવીને પણ ફ્રાય કરી શકો છો, અને સાથે ફ્રાય કરવા માટે તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો। તો લગભગ 1 મિનિટ જેવું થાય ત્યારબાદ આપણે પકોડાને પલટાવી લઈશું અને બીજી બાજુ ફ્રાય કરી લઈશું। અહીં તમારે પકોડાનો કલર ચેન્જ નથી કરવાનો, ફક્ત સ્લાઇટલી ગોલ્ડન બ્રાઉન જેવો થાય ત્યારબાદ એને તેલમાંથી કાઢી લઈશું। અહીં પકોડાની એક બેચ તૈયાર થતાં લગભગ 3 થી 4 મિનિટ જેવો ટાઈમ લાગશે। જો તમે હાથથી આવી રીતે પાતળા કરી અને કડાઈમાં એડ કરશો તો પકોડા જલ્દીથી ફ્રાય થઈ જશે। તો આવી જ રીતે આપણે બાકીના બેટરમાંથી પણ પકોડા બનાવી અને ફ્રાય કરી લઈશું। બધા પકોડા ફ્રાય થઈ જાય ત્યારબાદ એને કિચન પેપરમાં કે પછી પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને એને સાવ રૂમ ટેમ્પરેચર પર ઠંડા થવા દઈશું। ત્યારબાદ જ એની આગળની પ્રોસેસ કરીશું। તો લગભગ 15 મિનિટ પછી બધા જ પકોડા ઠંડા થઈ ગયા છે। જો તમે આ રીતે તોડો તો એ આસાનીથી તૂટી જાય છે અને અંદરથી જરા પણ કાચા નથી રહ્યા। તો આ રીતે આપણે એને કટ કરી અને જે મોટું એટલે કે મીડિયમ સાઇઝનું મિક્સર જાર આવે છે એમાં બધા આપણે એડ કરી દઈશું। હવે આ બધા જ પકોડાને આપણે પાછું કરકરું એને ગ્રાઇન્ડ કરવાનું છે। તમે ચાહો તો પહેલાં હાથેથી એના નાના કટકા કરી અને ત્યારબાદ એને ગ્રાઇન્ડ કરી શકો છો। તો ગ્રાઇન્ડ થયા બાદ તમે જોઈ શકો છો કે એકદમ સરસ બુંદીના લાડુ માટેનું જે ચૂરમું હોય એવું સરસ ચૂરમું બનીને રેડી થયું છે। તમારે આને જરા પણ ચાળવાની જરૂર નથી। હવે જે પેનમાં આપણે ફ્રાય કર્યા હતા એ પેનમાંથી તેલ કાઢી અને હું અહીં 3 ચમચી જેટલું ઘી એડ કરું છું। હવે આપણે એ ચૂરમાને ઘીમાં આપણે રોસ્ટ કરી લઈશું। તો ઘી ગરમ થાય ત્યારબાદ કડાઈમાં બધું જ ચૂરમું એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને 1 થી 2 મિનિટ માટે એને આપણે રોસ્ટ કરી લઈશું। આ પ્રોસેસ કરવાથી ઘીની સરસ સ્મેલ ચૂરમામાં આવી જશે। પણ જો તમે પકોડા તેલને બદલે ઘીમાં ફ્રાય કર્યા હોય તો તમારે આ સ્ટેપ કરવાની બિલકુલ જરૂર નથી, તમે ડાયરેક્ટ જ ચાસણી લઈ શકો છો। ઘીમાં આ રીતે રોસ્ટ કરવાથી ચૂરમાના બધા કણ સરસ ફૂલી જશે અને ઘીને એબ્ઝોર્બ કરી લેશે। 1 થી 2 મિનિટ માટે સરસ રોસ્ટ થઈ જાય ત્યારબાદ તમે આમાં તમારી મનપસંદના ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો। મેં અહીં પિસ્તા એડ કર્યા છે। હવે આપણે ચાસણી બનાવી લઈશું। તો એના માટે 1 કપ જેટલી ખાંડ એડ કરી અને એમાં અડધો કપ જેટલું પાણી એડ કરશું। હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી એને થવા દઈશું। ફ્રેન્ડ્સ, જો ગણેશ ઉત્સવ માટે તમારે બીજા અલગ પ્રકારના લાડુની રેસીપી જોવી હોય તો એના વિડીયો મારી ચેનલમાં તમને મળી જશે। તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો। તો હવે આપણી બધી જ ખાંડ મેલ્ટ થઈ ગઈ છે। તો ફ્લેવર માટે હું અહીં અડધી ચમચી જેટલો એલચીનો પાવડર એડ કરીશ અને સાથે લડ્ડુનો કલર એકદમ સરસ આવે એના માટે ચપટી ઓરેન્જ કલર એડ કરીશ।
અહીં ઓરેન્જ ફૂડ કલર નાખવો ટોટલી ઓપ્શનલ છે. તમે લાડુ બેસનના બનાવો છો માટે ઓલરેડી યલો કલરના સરસ લાડુ બનીને રેડી થશે. અહીં ચાસણીને બનવા માટે 3 થી 4 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને આપણે ચેક કરીશું તો હજી અડધા તારની જ ચાસણી બને છે, માટે હજી 2 મિનિટ માટે આપણે એને કૂક થવા દેવું પડશે. તો હવે એને 2 મિનિટ બાદ ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે સરસ એક તારની ચાસણી બની ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને આપણે ઘીમાં રોસ્ટ કરી અને રાખેલું ચૂરમું એડ કરી દઈશું. હવે તેને હળવે હાથે ચાસણીમાં એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં ગેસની ફ્લેમ સાવ સ્લો કરી દેવાની છે. તમે અહીં ફ્લેવર માટે ચાસણીમાં કેસરના તાર પણ એડ કરી શકો છો. એકવાર બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી અને ઢાંકીને 15 થી 20 મિનિટ માટે એને રહેવા દઈશું. એટલે ચૂરમામાં રહેલી બુંદી ચાસણી એબ્ઝોર્બ કરી અને થોડી ફૂલી જશે અને મોતીચૂરના લડ્ડુ જેવું ટેક્સચર આપશે. તો આપણો આ લડ્ડુ બનાવવાનું મિક્સર થોડું ઠંડુ થાય ત્યારબાદ હાથમાં લઈ અને આ રીતે પ્રેસ કરતા જઈ અને લડ્ડુ બનાવી લઈશું. તમે તમારી પસંદ પ્રમાણેના સાઇઝના લડ્ડુ બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, તમે આ લડ્ડુ એકવાર ટેસ્ટ કરશો તો તમને નહીં લાગે કે આ મોતીચૂરના લડ્ડુ નથી પણ અલગ રીતે બનાવ્યા છે. તો એકવાર આ ગણેશ ઉત્સવ દરમિયાન જરૂરથી ટ્રાય કરજો. મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. લડ્ડુની બીજી રેસીપી જોવા માટે સ્ક્રીન પર ક્લિક કરો.